હેલો ફ્રેન્ડ્સ, ડિપ્લોમા એન્જિનિયરિંગ સેમિસ્ટર 1ની એક્ઝામ શોર્ટ ટાઈમમાં એટલે કે 19 તારીખથી શરૂ થવા જઈ રહી છે. તો એ માટે આપણે દરેક સબ્જેક્ટના જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહેવાય એ એક પછી એક સબ્જેક્ટ અપલોડ કરી રહ્યા છીએ. તો જે વિદ્યાર્થી મિત્રો ફર્સ્ટ ટાઈમ આ વિડીયોને જોઈ રહ્યા હોય એ વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ છે જે પ્રયોશા એન્જિનિયરિંગ ક્લાસીસ એના જે લેટેસ્ટ વિડીયો છે મિત્રો ત્યાં જઈ અને તમે તમારી જે તે બ્રાન્ચના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહેવાય એ તમામે તમામ ક્વેશ્ચન અહીંયાથી તૈયાર કરી અને એક્ઝામમાં સારા એવા માર્ક્સ મેળવી શકો છો. તો ઓલરેડી આપણે કેટલા બધા સબ્જેક્ટ અપલોડ કરી ચૂક્યા છીએ, હજુ પણ બાકી છે કેટલાક સબ્જેક્ટ અપલોડ કરવાના. તો તમારી જે પ્રમાણેની રિક્વાયરમેન્ટ હશે, જે પ્રમાણે કોમેન્ટમાં તમે જે તે બ્રાન્ચના સબ્જેક્ટ સજેસ્ટ કરશો એ પ્રમાણે પ્રાયોરિટી પ્રમાણે આપણે વન બાય વન એક સબ્જેક્ટ અપલોડ કરતા જઈશું. બીજું કે મિત્રો વિડીયોને ધ્યાનથી સાંભળો. તમામે તમામ તમારા જે પ્રશ્નો છે એ બધાનું સોલ્યુશન આપણે વિડીયોમાં જ ડિસ્કસ કરતા હોઈએ છીએ. છતાં પણ કેટલાક વિદ્યાર્થી મિત્રોના કોલ અને કોમેન્ટ આવતા હોય છે કે સર આનું શું કરવું, આનું શું કરવું. મિત્રો આ વિડીયો એના માટે જ છે કે એને શાંતિથી સાંભળો, પૂરેપૂરો વિડીયો જુઓ તો તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન તમને વિડીયોમાંથી જ મળી રહેશે. તો આજે આપણે વાત કરવાના છીએ આઈટી બ્રાન્ચનો જે સબ્જેક્ટ છે પાયથોન પ્રોગ્રામિંગ. મિત્રો આ સબ્જેક્ટ નવા સિલેબસ પ્રમાણે ફર્સ્ટ ટાઈમ આઈટી બ્રાન્ચમાં એડ કરવામાં આવ્યો છે. તો કેટલાક વિદ્યાર્થી મિત્રોને આ સબ્જેક્ટ ટફ પણ લાગી રહ્યો છે મિત્રો, પણ બહુ જ ઇઝી સબ્જેક્ટ છે. એ માટે આપણે તમામ ચેપ્ટરમાંથી 10 એમસીક્યુ 10 ક્વેશ્ચન્સ આપણે આઈએમપી આપેલા છે વિથ પેજ નંબર. તો મિત્રો આટલું તૈયાર કરવાથી પણ તમે એક્ઝામમાં 50 જેટલા માર્ક્સ બિલકુલ ઇઝીલી મેળવી શકશો. પરંતુ કન્ડિશન છે કે અહીંયા જેટલા પણ ક્વેશ્ચન આપેલા છે એ તમામ આપે તૈયાર કરવાના છે. એમાં પણ મિત્રો એક ટ્રીક છે. માની લો કે ચેપ્ટર 1 છે તો 8 માર્ક્સનું છે, એટલે ઓપ્શન સાથે ટોટલ 12 માર્ક્સના ક્વેશ્ચન આ ચેપ્ટરમાંથી આવવાના છે. તો હવે વાત કરીએ તો જે સ્ટાર્ટિંગના 5 ક્વેશ્ચન છે મિત્રો એ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. એમાંથી જ આપણે 6 થી 8 માર્ક્સ કવર કરી શકીએ છીએ. કેમ કે બાકીનું જે આવશે એ ફ્લોચાર્ટ કાં તો અલ્ગોરિધમ આવશે. હવે ફ્લોચાર્ટ કાં તો અલ્ગોરિધમ એક અથવા તો બે જઈ શકે છે. એટલે આ તમામ ક્વેશ્ચન તૈયાર કરતા પહેલાં આપણે સૌથી પહેલાં આટલા ક્વેશ્ચન તૈયાર કરવાના છે. એ થઈ જાય ત્યારબાદ આપણે આ ફ્લોચાર્ટ છે ટોટલ 5 અને 5 અલ્ગોરિધમ એ આપણે ત્યારબાદ તૈયાર કરીશું. તો મિત્રો એના 8 માર્ક્સ છે. ત્યાર પછી વાત કરીએ તો આ ચેપ્ટર જે છે સેકન્ડ, એનું ટોટલ 12 માર્ક્સ એટલે કે ઓપ્શન સાથે ટોટલ 18 માર્ક્સનું આપણી એક્ઝામમાં આવશે. તો એ મિત્રો એ માટે આપણે ફક્ત 11 જ ક્વેશ્ચન તૈયાર કરવાના છે. આ 11 ક્વેશ્ચન પ્રાયોરિટી પ્રમાણે આપણે સિક્વન્સમાં જ ગોઠવેલા છે. એ તૈયાર કરવાથી તમે આસાનીથી 12 માર્ક્સ મેળવી શકો છો. ત્યાર પછી વાત કરીએ ચેપ્ટર 3. મિત્રો પ્રોગ્રામનું ડિસ્કશન પણ આપણે આ જ વિડીયોમાં કરેલું છે, જેથી લાસ્ટ સુધી વિડીયોને જોશો તો તમને ખ્યાલ આવી જશે. બીજું કયા ચેપ્ટરને પ્રાયોરિટી આપવી, સૌથી પહેલાં કયા ચેપ્ટર કરવા એ પણ આપણે ડિસ્કશન કરેલું છે. એમાંનું જ એક ચેપ્ટર છે ચેપ્ટર 3, કે આ 10 ક્વેશ્ચન તૈયાર કરવાથી આપ 16 માર્ક્સ મિત્રો મેળવી શકો છો. એક્ઝામમાં ટોટલ 22 માર્ક્સનું આ ચેપ્ટરમાંથી આવશે વિથ ઓપ્શન. નોર્મલી 22 માર્ક્સ કે 24 માર્ક્સ જોવા જઈએ તો આ તમામ ક્વેશ્ચન તમને એક્ઝામમાં જોવા મળશે. એટલે આ બધા જ ક્વેશ્ચન સૌથી પહેલાં આપણે પ્રાયોરિટી પર તૈયાર કરીશું તો આપણા 16 માર્ક્સ આપણે બિલકુલ આસાનીથી આ ક્વેશ્ચનની અંદરથી મેળવી શકીશું. એવી જ રીતે મિત્રો આ ચેપ્ટરમાં તો ફક્ત 7 જ ક્વેશ્ચન તૈયાર કરવાના છે. વિથ પેજ નંબર પણ આપણે આપેલા છે. જે તમારી પાયથોનની બુક છે એમાં વિથ પેજ નંબર કયો ક્વેશ્ચન કયા પેજ નંબર ઉપર હશે એ સાથે આપણે અહીંયા તમને પ્રોવાઈડ કરેલું છે. તો મિત્રો આ ચેપ્ટર પણ 7 ક્વેશ્ચન તૈયાર કરવાથી તમે 16 માર્ક્સ મેળવી શકો છો. મીન્સ કે આ તમામ ક્વેશ્ચન તમને એક્ઝામમાં મળશે. ત્યાર પછીનું જે ચેપ્ટર 5 છે એમાં પણ મિત્રો ફક્ત 9 જ ક્વેશ્ચન છે. આ 9 ક્વેશ્ચન તૈયાર કરવાથી તમે 18 માર્ક્સ મિત્રો મેળવી શકો છો. તો આપણે પ્રાયોરિટી આપીશું ચેપ્ટર 5, 4 અને 3ને. બીજું કે સેકન્ડ ચેપ્ટર સૌથી લાસ્ટમાં તૈયાર કરવું. કેમ કે ફર્સ્ટ જે ચેપ્ટર છે એ નોર્મલી તમારા કોઈ પણ ટેસ્ટમાં સ્ટાર્ટિંગમાં કે સૌથી વધુ વાર રિપીટ થયું હશે તમારી ઇન્ટરનલ એક્ઝામમાં. એટલે એપ્રોક્સિમેટ ફર્સ્ટ અને સેકન્ડ ચેપ્ટર તો તમને આવડતા જ હશે. તો મિત્રો હવે જે પણ આપણે ગોલ રાખવાનો છે એ ચેપ્ટર 3, 4 અને 5 પર રાખવાનું છે. કેમ કે આપ જોઈ શકો છો કે 3 ચેપ્ટર ટોટલ 42 માર્ક્સ જેટલા માર્ક્સના મિત્રો ચેપ્ટર છે.
તો આપણે આ 3 ચેપ્ટરમાં સારી એવી તૈયારી કરીશું. ફક્ત 10 જ ક્વેશ્ચન તૈયાર કરવાના છે. જે વિદ્યાર્થી મિત્રો સારા માર્ક્સ લાવવા માંગે છે, મીન્સ કે 60 ઉપર 50 ઉપર માર્ક્સ લાવવા માંગે છે, તો એ વિદ્યાર્થી મિત્રો માટે આપણે અહીંયા કેટલાક પ્રોગ્રામ આપેલા છે. કેમ કે 10 થી 12 માર્ક્સના પ્રોગ્રામ પણ પૂછાઈ શકે છે. તો આ પ્રોગ્રામ જે આપેલા છે ટોટલ 18 પ્રોગ્રામ છે. મિત્રો જો આપ આ પ્રોગ્રામનું સોલ્યુશન પણ ઈચ્છતા હો તો એ સોલ્યુશન પણ આ લિંક ઉપર ક્લિક કરવાથી તમને એ પ્રોગ્રામનું સોલ્યુશન અહીંયા મળી રહેશે. બીજું કે સાથે સાથે જે સ્ટાર્ટિંગમાં ફ્લોચાર્ટ અને અલ્ગોરિધમ હતા, તો એ અલ્ગોરિધમના સોલ્યુશન પણ અહીંયા આપણે આપણી જે પીડીએફ ફાઇલ છે એના પર ક્લિક કરવાથી તમે મેળવી શકશો. તો સ્ટાર્ટિંગમાં તમને અલ્ગોરિધમ અને ફ્લોચાર્ટ પણ જોવા મળશે અને ત્યારબાદ આપણે જે તે પ્રોગ્રામ તૈયાર કરવાના છે એ તમામે તમામ પ્રોગ્રામ મિત્રો બિલકુલ ઇઝી પ્રોગ્રામ છે. સી લેંગ્વેજ કરતાં પણ પાયથોનના પ્રોગ્રામ બિલકુલ ઇઝી છે. ફક્ત 3 લાઈન લખીને જ તમે જો આ પ્રોગ્રામ એક્ઝામમાં પૂછાય છે, ફર્સ્ટ ટાઈમ એક્ઝામ લેવાની છે મિત્રો, એટલે થોડું સિમ્પલ પેપર હશે. સિમ્પલ ઇન શોર્ટ કે અહીંયા જે આપણે ક્વેશ્ચન આપેલા છે એ જ ક્વેશ્ચનમાંથી તમે સારા એવા માર્ક્સ મેળવી શકશો. પ્રોગ્રામ બહુ જ નાના નાના છે મિત્રો, એટલે જો આપણે આ બધા ક્વેશ્ચન તૈયાર થઈ જાય છે તો આ તમામ ક્વેશ્ચન તૈયાર કર્યા પછી આપણે પ્રોગ્રામ પણ પ્રિપેર કરીશું કે જેથી કરીને આપ સારામાં સારા માર્ક્સ મેળવી શકો. મિત્રો શોર્ટ ટાઈમમાં આપણે ડે બાય ડે તમામ સબ્જેક્ટના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન તૈયાર કરવાના છીએ. તો તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયોને ચોક્કસથી શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જો તમને લાગતું હોય કે આ તૈયાર કરવાથી આપણે સારા એવા માર્ક્સ મેળવી શકીશું તો મિત્રો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક કરજો, કેમ કે આપણે ક્વેશ્ચનની સાથે પેજ નંબર પણ અહીંયા તમને પ્રોવાઈડ કરેલા છે. તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લો અને ફર્સ્ટ સેમિસ્ટરમાં 9 ઉપર SPI મેળવો તેવી પ્રયોશા એન્જિનિયરિંગ ક્લાસીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.